નમસ્કાર દર્શક મિત્રો, ભારતના ઘડવા એવા કે સરદાર વલ્લભભાઈ પટેલની આજે હું તમને ગૌરવ ગાથા વિશે સંભળાવીશ. આ સરદાર કેવા હતા? ઇતિહાસ સર્જનાર મહાપુરુષ અને ભાવિ પેઢીના ઘડતર માટે જો કોઈ પ્રેરણામૂર્તિ બનતા હોય તો એ હતા સરદાર. હિન્દુસ્તાનના રાજનૈતિક અને સુશાસનના ઇતિહાસનું વિરાટ વ્યક્તિત્વ હોય તો સરદારનું. આઝાદી પછી ભારતનું નવનિર્માણ અને 562 દેશી રાજા રજવાડાનું વિલીનીકરણ કરવાનું જો કોઈ અજોડ ભગીરથ કાર્ય કર્યું હોય તો સરદારે. આઝાદીની લડતો અને સત્યાગ્રહમાં ગાંધીજી સાથે અડીખમ સાથી રહ્યા હોય તે હતા સરદાર. તેમના જીવનમાં બનેલો એક હું તમને પ્રસંગ સંભળાવીશ કે મેં તમને સમય આપ્યો એમને નહીં. ગોપાલ સ્વામી આયકર વિભાગના ગૃહ ખાતાના વરિષ્ઠ અધિકારી હતા. તેમણે સરદાર વલ્લભભાઈ પાસેથી સમય માગ્યો. સરદાર વલ્લભભાઈ પટેલે પોતાના બંગલામાં જ બોલાવી લીધા. પોતાના બંગલામાં બોલાવીને તેઓ બંને એક રૂમમાં બેઠા બેઠા ચર્ચા કરતા હતા. ત્યાં અચાનક મણિબેન ઉતાવળા ચાલતા રૂમમાં દાખલ થયા. રૂમમાં દાખલ થયા બાદ મહારાજને કહ્યું કે પતિયાના મહારાજ તમને મળવા માગે છે, તે માટે તમે આવો. ત્યારે અહીંયા કરીને એમ થયું કે પતિયાના મહારાજ મળવા આવ્યા છે તો કોઈ અગત્યનું કામ હશે, તેથી હું ઘડીક વાર બહાર બેસું, ત્યારબાદ તમે ચર્ચા પૂરી કરી લો, ત્યારબાદ હું આવી જઈશ. અને આટલું કહીને પતિયાના મહારાજ ઊભા થયા. ત્યારે અહીંયા કહ્યું ના, સરદાર વલ્લભભાઈ પટેલે અહીંયા કહ્યું ઈશારો કરીને કે તમે બેસો, મેં તમને સમય આપ્યો છે. એમને નહીં, તે તો મારી અપોઇન્ટમેન્ટ લીધા વિના જ ટપકી પડ્યા છે, તેટલા માટે સમય એ તમારો નથી, અમારો જ છે. એ માણસ ઘડીક વાર રાહ જોશે. મહારાજને પણ ખોટું ન લાગે તે માટે તેને બહાર બેસાડવાની બદલે તેને અંદર બેસાડવા માટે મણિબેનને ઈશારો કર્યો. મણિબેનને આવીને અંદર ખુરશી પર બેસાડ્યા. તેને કહ્યું કે અમે ચર્ચા પૂરી કરીએ. વાલા દર્શક મિત્રો, આ તમને ખબર છે કે ચર્ચા કેટલા મિનિટ સુધી ચાલી હતી? ફક્ત ને ફક્ત 10 મિનિટ સુધી. તે પરથી કહી શકાય કે સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાં સમયનું કેટલું મૂલ્ય હશે. ચર્ચા પૂરી કરી એટલે આયંકર પોતાની ફાઇલો લઈને ઊભા થયા. ઊભા થઈને તેઓ ગયા. ત્યારે મહારાજને પણ ખોટું ન લાગે અને આયંકરને પણ ખોટું ન લાગે તે માટે તેને વ્યવહારિક ઉકેલ કાઢ્યો. કહ્યું કે જે લોકો સમય લઈને મળવા આવે છે તે સમય એમનો જ છે. જો કોઈ પછી આવેલા સમયને મળવા દઈએ તો તે સમય આગળ આવેલા વ્યક્તિનું અપમાન થાય છે, તે માટે તે સમય એમનો જ છે. તે માટે સમયનું સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાં સમયનું ખૂબ જ મહત્વ હતું. જેમ નાના બાળકને પોતાની માની જરૂર પડે છે, તે જ રીતે ભારત જેવા દેશને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા વીર પુરુષની જરૂર પડે છે. 15 ડિસેમ્બર 1950ના રોજ ભારતે એક અમૂલ્ય રત્ન ગુમાવ્યો, જેવા હતા કે સરદાર વલ્લભભાઈ પટેલ. જય હિન્દ, જય ભારત.